ફરાળી પાણીપુરીની પૂરી બનાવવા માટે આપણે સૌથી નાનકડું મિક્સર જાર લઈ લીધું છે, જેની અંદર અડધા કપ જેટલો આપણે મોરૈયો લેશું. મોરૈયો એટલે કે સામો નાખીશું. અહીં આપણે સામાનો લોટ બનાવવાનો છે, તો સામો સહેલાઈથી પીસાઈ જાય એ માટે કરીને આની અંદર 2 ટેબલસ્પૂન જેટલો એટલા ઝીણો લોટ નાખીશું. તો આ ફરાળી મિક્સ લોટ છે, જે આ રીતનો બજારમાં આરામથી મળે છે. જો આ ન હોય તો તમે સિંગોડાનો લોટનો પણ ઉપયોગ કરી શકો છો. હવે મિક્સર જારને આપણે ફેરવી લેશું. તો જે હાઈ મોડ હોય એના ઉપર આપણે આ લોટને પીસવાનો છે. તો કંઈક આ રીતનું તમને લોટ મળી જશે. તો હવે આ લોટમાંથી આપણે ફરાળી પાણીપુરીની પૂરી બનાવીશું. તો આને આપણે મોટા વાસણમાં ટ્રાન્સફર કરી લેશું. હવે અડધા કપ જેટલો આપણે સામો લીધો છે ને, તો અડધા કપ જેટલું આપણે પાણી ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તો આ લોટને આપણે એકદમ ગરમ ઉકળતા પાણીથી બાંધવાનો છે. આ સમયે આમાં મીઠું નથી નાખવાનું. જો મીઠું નાખશો તો તળાયા પછી પૂરી છે એ ક્રિસ્પી નહીં રહે, સોફ્ટ થઈ જશે. તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ લોટમાં આપણે સોડા પણ નહીં નાખીએ. તો આવી રીતે થોડું થોડું પાણી નાખવાનું છે. આ પાણી છે ગરમ છે, તો આવી રીતે ચમચાની મદદથી આપણે મિક્સ કરીશું. એક ભેગું બધું પાણી નથી નાખી દેવાનું, થોડું થોડું કરીને નાખીશું. તો ટોટલ અડધા કપ જેટલું પાણી લીધું છે, પણ એમાંથી પણ આપણે થોડુંક બચાવીશું અત્યારે. તો થોડું થોડું કરીને આપણે લગભગ 2 ટેબલસ્પૂન જેટલું પાણી આમાં બચાવી લીધું છે. બાકીનું બધું પાણી આમાં નાખી દીધું છે. એકવાર હળવે હાથોથી મિક્સ કરી લેશું. હવે સામો છે, તો સામામાં બાઇન્ડિંગ આપવા માટે આપણે ફરાળી લોટનો ઉપયોગ કરીશું. કારણ કે આનાથી તમે પૂરી નહીં બનાવી શકો, કારણ કે સામો છે એનું ટેક્સચર છે દરદરું હોય છે, એટલે કે એમાં બાઇન્ડિંગની જરૂરિયાત માટે આપણે અત્યારે ફરાળી લોટનો ઉપયોગ કરી રહ્યા છીએ. તો 3/4 કપ જેટલો ફરાળી લોટ આપણે ફરી પાછો નાખીશું. અગેન જો ફરાળી લોટ ન મળે મિક્સ, તો તમે સિંગોડાના લોટનો પણ ઉપયોગ કરી શકો છો. તો આ રેસીપીમાં આપણે ટોટલ અડધા કપ જેટલો મોરૈયો એટલે કે સામો અને 1 કપ જેટલો આપણે ફરાળી લોટનો ઉપયોગ કર્યો છે. તો એકદમ છે ને રેશિયો સિમ્પલ. તો અહીં આપણે જે સોજી અને લોટના પાણીપુરીની પૂરી બનાવવામાં આવે છે એ જ મેથડથી આપણે બનાવી રહ્યા છીએ. સોજીની જગ્યાએ મોરૈયો લીધો છે અને ફરાળી લોટ લીધો છે નોર્મલ રોટલીના લોટની જગ્યાએ. તો છે ને એકદમ સહેલું. તો આ માપથી તમે રેગ્યુલર પૂરી પણ બનાવી શકો છો. હવે સારી રીતે આપણે લોટને મસળી લીધો છે. તમે જોઈ શકો છો અત્યારે આ લોટ છે છૂટું પડી રહ્યું છે. તો હવે આપણે આ લોટને રેસ્ટ માટે મૂકી દઈશું. તો રેસ્ટ માટે આપણે કેવી રીતે મૂકવાનું છે, સારી રીતે આપણે આવી રીતે મસળી લેશું. અત્યારે તમે જોશો તો ટેક્સચર છે દાણાદાર દેખાય છે, પણ જ્યારે આપણે એને સેટ કરીને મૂકશું તો એકદમ લીસો લોટ થઈ જશે આપણો. આનામાં આપણે નથી તેલ વાપર્યું, નથી સોડા વાપરી કે નથી મીઠું વાપરવાનું, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. હવે આવી રીતનું પ્લાસ્ટિકના જબલું બધાના ઘરમાં હોય છે, તો એની અંદર લોટ મૂકી દઈશું અને 1.5 કલાક માટે આપણે એની સાઈડમાં મૂકી દઈશું. તો આ સ્ટેપ કરવો ખૂબ જ જરૂરી છે. 1.5 કલાક પછી તમે જોઈ શકો છો કે એકદમ સરસ મજાનો લોટ આપણો તૈયાર થઈ ગયો છે. જોઈ શકો છો ક્યાંય પણ આપણે કરકરું ટેક્સચર નથી દેખાઈ રહ્યું, એકદમ લીસો લોટ તૈયાર થઈ ગયો છે. કારણ કે જે સામો નાખ્યો હતો એ ગરમ પાણીમાં સારી રીતે ફૂલી ચૂક્યો છે. હવે તેલવાળો હાથ કરીને આપણે સારી રીતે મસળી લેશું. તો જોઈ શકો છો એકદમ લીસો લોટ આપણો તૈયાર થઈ ગયો છે. તો હવે આનામાંથી આપણે નાના નાના લુવાઓ કરી લેશું. તો 1 વેઢા જેટલા આપણે નાના નાના લુવા કરવાના છે, બહુ મોટા નથી કરવાના. બહુ મોટા કરશો તો પૂરી છે મોટી મોટી તૈયાર થાય છે. તો આવી રીતે લુવા કરતા જવાનું છે. અને આ લુવાને પણ આપણે આવી રીતે જબલામાં પેક કરશું, કારણ કે સામો છે જલ્દી સુકાઈ જાય છે. જો ઉપરનું પડ સુકાઈ જશે તો પૂરી તમારી ક્રિસ્પી નહીં બને, ફૂલશે નહીં. તો એ વાતનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. આ વિડીયોમાં મેં તમારી સાથે મારા અનુભવ શેર કરેલો છે. તો બધી ટિપ્સ એન્ડ ટ્રિક્સ શેર કરેલી છે, જેના થકી તમે પહેલી વારમાં જ લારી પર મળે તેવી ઘઉંના લોટની જે પૂરી હોય છે એના જેવી જ પૂરી બનાવી શકો છો. આ પૂરી બનાવ્યા પછી કોઈ નહીં કહે કે આ ફરાળી પાણીપુરીની પૂરી છે. તો અહીં આપણે બધા લુવા કરી લીધા છે. હવે આ લુવા સુકાઈ ન જાય એ માટે કરીને હાથમાં 1 ચમચી જેટલું તેલ લીધું છે અને આ બધા લુવાઓ પર આપણે ફેરવી દઈશું, જેથી લુવા એકબીજામાં ચોટશે પણ નહીં અને એ ડ્રાય પણ નહીં થાય. હવે પહેલાં આપણે જેટલી પૂરી વણવાની હોય ને એટલા લુવા આપણે કાઢી લેશું અને બાકીનાને આપણે ગાંઠ મારીને મૂકી દઈશું, જેથી એ હવાના કોન્ટેક્ટથી દૂર રહેશે. હવે અત્યારે પૂરી વણવા માટે આપણે ચોપિંગ બોર્ડ ઉપર મેં અત્યારે થોડુંક તેલ લઈ લીધું છે.
તેલ લગાડીને જ આપણે વણવાની છે. આપણે અટામણનો એટલે કે લોટનો ઉપયોગ નથી કરવાનો. આવી રીતે 2 થી 3 વાર તમે વેલણ ફેરવશો તો આરામથી પૂરી વણાઈ જશે. જો આવી રીતે પૂરી બનાવતી વખતે તમારી પાસે મદદમાં કોઈ સાથીદાર હોય તો એનો ઉપયોગ કરવાનો, કારણ કે એક જણું વણતું આવે ને એક જણું તળતું આવે તો આ પૂરીને આપણે રેસ્ટ આપવાની પણ જરૂર નથી. તો આવી રીતે વણતા જવાનું છે અને બાજુમાં મૂકતા જવાનું છે. તો લગભગ 5 થી 6 પૂરી થશે તે પછી આપણે એને તળીશું. તો જ્યારે પણ એમ લાગે કે પાટલા ઉપર તેલનો ભાગ ઓછો થઈ ગયો છે તો ફરી પાછું થોડુંક તેલ લગાડીને આવી રીતે 2 થી 3 જ આપણે વેલણ ફેરવવાના છે. વધારે આપણે વેલણ નહીં ફેરવીએ. અને જે ભાગ નીચે છે એ ભાગને નીચે જ રાખવાનો છે, એને ઊંધું નથી કરવાનું. એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. વણતી વખતે જે ભાગ નીચે આવશે એ તળતી વખતે એ ભાગ પણ નીચે આવશે. અને આ પૂરી છે મીડિયમ થિકનેસની આપણે તૈયાર કરી છે, ના તો બહુ પાતળી કે ના તો બહુ જાડી. હવે તળતી વખતે તેલ કેટલું ગરમ હોવું જોઈએ? તો તળતી વખતે તેલ એકદમ પહેલાં ગરમ કરી લેવાનું છે અને જ્યારે પૂરી નાખો ત્યારે પૂરી ઉપર આવી રીતે તેલ ફેંકવાનું છે, નહીં કે એને ચમચાની મદદથી દબાવવાનું છે. અને પૂરી નાખી દીધા બાદ ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી દઈશું, જેથી પૂરી છે એ અંદર સુધી ક્રિસ્પી થઈ જાય, ના કે ફક્ત ઉપરનું લેયર જ ક્રિસ્પી થઈ જાય. તો તમે જોઈ શકો છો આવી રીતે તમે તેલ નાખશો ને તો આપોઆપ પૂરી ફૂલીને તૈયાર થઈ જશે. હું તમને બીજી પૂરી પણ બતાવી દઉં. તો નાખતી વખતે ગેસની ફ્લેમને હાઈ કરી દેવાની છે. પૂરી નખાઈ ગયા બાદ ગેસની ફ્લેમને મીડિયમ કરી દઈશું અને આવી રીતે આપણે તેલ નાખતા જશું અને બંને તરફ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેશું. તો અહીં સરસ મજાનો ગોલ્ડન બ્રાઉન કલર આવી જાય એટલે આપણે આ પૂરીને કાઢતા રહીશું. હવે કાઢીને જ્યારે તમે જે વાસણમાં નાખો એ કાણાવાળું હોવું જોઈએ, જેથી એનામાંથી વરાળ દૂર થઈ જાય અને પૂરી છે સોફ્ટ ન બને. પૂરીઓને આપણે થોડીવાર ખુલ્લું જ મૂકવાનું છે, જ્યાં સુધી રૂમ ટેમ્પરેચર ઉપર ના આવી જાય. તો તમે જોઈ શકો છો આવી રીતે મેં ચાળણીમાં મૂકી દીધું હતું. અને હું તમને બીજી પૂરી પણ તળીને બતાવીશ કે આપણી બધી પૂરી છે એ ફૂલીને દડા જેવી તૈયાર થશે. આવી રીતે નાખતા જવાનું અને પલટતા જવાનું. ગેસની ફ્લેમને મીડિયમ રાખીને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાની. તો આ પૂરીમાં તમારું તેલ પણ નહીં ભરાય અને આ પૂરી બન્યા પછી સોફ્ટ પણ નહીં પડે. ટેક્સચર જોઈને જ ખબર પડી ગઈ હશે કે આ પૂરી કેટલી આપણી ક્રિસ્પી તૈયાર થઈ છે. જોઈ શકો છો એકે પણ પૂરી આપણી દબાયેલી તૈયાર નથી થઈ, બધી પૂરી આપણી ફૂલેલી તૈયાર થાય છે. તો આ પૂરીને રેસ્ટ આપવાની પણ જરૂર નથી. ફટાફટ વણતા આવો ને તળતા આવો તો મિનિટોમાં આ પૂરી તમારી તૈયાર થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, તમે ક્રંચ તો આગળ જ જોઈ લીધું હશે. તો ફ્રેન્ડ્સ, આજની અમારી રેસિપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય અથવા હેલ્પફુલ રહી હોય તો તમે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો. બાય, ટેક કેર. થેન્ક્સ ફોર વોચિંગ.